નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે IAS લાઇફસ્ટાઇલ એકેડમી યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને માહિતી આપવાનો છું IPS ઓફિસર કેવી રીતે બની શકાય. IPS ઓફિસર બનવા માટે એજ ક્રાઇટેરિયા શું છે, એજ્યુકેશન ક્વોલિફિકેશન શું જોશે, કઈ એક્ઝામ આપવાની છે, ફિઝિકલ ક્વોલિફિકેશન શું જોશે, એની ડિટેલ ઇન્ફોર્મેશન હું ચર્ચા તમને આ વિડીયો માહિતીની અંદર કરવાનો છું. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી અગત્યની બાબત છે એ છે એજ લિમિટ. તો 21 વર્ષ પૂર્ણ હોવા જોઈએ, ગ્રેજ્યુએશન કમ્પ્લીટ હોવું જોઈએ, અથવા ગ્રેજ્યુએશનના તમે ફાઇનલ યરમાં હોવા જોઈએ. કોઈ પણ સ્ટ્રીમમાં તમે ગ્રેજ્યુએશન હશે તો એક્ઝામ તમે આપી શકશો. IPS સર્વિસ જે છે એ ઓલ ઇન્ડિયા સર્વિસ છે, અખિલ ભારતીય સેવા છે, ટેકનિકલ સર્વિસ ગણાય છે. તો એના માટે તમારે ફિઝિકલ ક્રાઇટેરિયાની પણ જરૂર પડે છે. ફિઝિકલ ક્રાઇટેરિયાની વાત કરું સૌથી પહેલાં પુરુષો માટે, તો પુરુષોની હાઇટ કેટલી હોવી જોઈએ? તો પુરુષોની હાઇટ હોવી જોઈએ 165 સેન્ટીમીટર, અર્થાત 5 ફૂટ 5 ઇંચ. મહિલાઓની હાઇટ 150 સેન્ટીમીટર હોવી જોઈએ, અર્થાત 4 ફૂટ 12 ઇંચ. પછી વાત આવશે છાતીની, તો ફૂલાવ્યા વગરની છાતી, જેને નોર્મલ છાતી કહેવાય છે. તો પુરુષોના કેસમાં એ હશે 84 સેન્ટીમીટર અને મહિલાઓના કેસમાં એ હશે 79 સેન્ટીમીટર હોવી જોઈએ. એક્સપાન્શન 5 સેન્ટીમીટર પર બોથ. પછી એક આવશે આઈ, જે વિઝન હોવું પડે. તો જે ગુડ વિઝન ગણાશે, નોર્મલ વિઝન જે ગણાશે, એ આવશે 6/6 to 6/9, મેલ એન્ડ ફિમેલ બોથ, પુરુષ સ્ત્રી બંને માટે. અને પછી આવશે વર્સ્ટ ટાઈમ, મતલબ વિઝન દૂરનું કઈ રીતનું છે, તો એમાં આવશે 6/10 to 6/9. આની સિવાય તે વિઝન આધારિત અલગ અલગ કેટેગરી છે, એ આધારિત તમને સર્વિસ મળી શકશે. જો તમે આ જે પણ મેં તમને ક્રાઇટેરિયા કીધા એ ફૂલફિલ થાય છે માત્ર તો જ તમને આ સર્વિસ મળશે, અધરવાઇઝ નહીં. હવે વાત કરી લઈએ વિદ્યાર્થી મિત્રો, IPS બનવા માટે એક્ઝામ કઈ આપવાની રહેશે. તો IPS ઓફિસર બનવા માટે UPSC સિવિલ સર્વિસ એક્ઝામિનેશન આપવાની રહેશે. UPSC સિવિલ સર્વિસ એક્ઝામિનેશન બધી જ સર્વિસ છે, ટોટલ 24 સર્વિસ થાય છે, ગ્રુપ A ગ્રુપ B ઇન્ક્લુડ કરીને. તો એ જ એક્ઝામ આપવાની હોય છે. અને મેં તમને જે ફિઝિકલ ક્રાઇટેરિયા જણાવ્યા એ તમારા ઇન્ટરવ્યૂ બાદ એક ફિઝિકલ ટેસ્ટ થાય છે, એની અંદર મેઝર કરવામાં આવે છે અને એ બાદ તમને એ સર્વિસ મળી શકે છે. ખાસ એક નોંધનીય બાબત જે છે એ IPS ઓફિસર માટે લાગુ પડે છે કે બોડીના કોઈ પણ ભાગમાં ટેટુ હોવો જોઈએ નહીં. બીજા શબ્દોમાં કહું તો એ ટેટુ જે નોર્મલ ડ્રેસ કોડ હોય એમાં વિઝિબલ ના હોવું જોઈએ. અને જો વિઝિબલ હોય તો તમારે અત્યારે ટેકનોલોજી અવેલેબલ છે ટેટુ રિમૂવ કરાવવાની, તો એ રીતે તમારે રિમૂવ કરાવવું પડશે જો તમારી પ્રાયોરિટી IPS સર્વિસ છે તો. અધરવાઇઝ તમને જે નોન ટેકનિકલ સર્વિસ છે એ બધી તમને મળવાપાત્ર હોય છે. ટેટુવાળી બાબત તો હરેક એક્ઝામમાં લાગુ પડે છે, વધતા ઓછા પ્રમાણમાં. વાત કરી લઈએ UPSC એક્ઝામિનેશનની વિદ્યાર્થી મિત્રો, તો UPSC એક્ઝામ કયા કયા મીડિયમમાં આપી શકાય? તો ઇંગ્લિશ, હિન્દી, ગુજરાતી અને બીજા અન્ય માધ્યમોમાં પણ તમે આપી શકો છો. પ્રિલિમ્સ એક્ઝામની અંદર 2 પેપર રહેશે, એક રહેશે જનરલ સ્ટડી પેપર અને એક રહેશે CSEC પેપર. બંને MCQ ટાઈપ રહેશે. CSEC પેપર ક્વોલિફાઈંગ ઇન નેચર રહેશે. કેટેગરી વાઇઝ તમે પ્રિલિમ પાસ કરશો તો તમારે મેન્સ લખવાનો વારો આવશે. મેન્સમાં ટોટલ 9 પેપર રહેશે, જેમાં 2 લેંગ્વેજ પેપર રહેશે, પેપર A અને પેપર B, જેમાં એક તમારું કમ્પલસરી ઇંગ્લિશ હશે ને બીજું તમે જે લેંગ્વેજ પસંદ કરશો લેંગ્વેજ પેપર હશે. આ પણ ક્વોલિફાઈંગ ઇન નેચર હશે. આમાં તમે પાસ થશો તો બાકીના તમારા જે 7 પેપર છે, એક એસેનું, 4 GSના અને 2 ઓપ્શનલ સબ્જેક્ટના, એ તમારે પેપર ચેક થશે. એ બધા માર્ક્સ ગણીને 7 પેપરના માર્ક્સ મેરિટમાં ગણાશે. એના ટોટલ થશે 1750. એમાંથી તમારા જે પણ માર્ક્સ આવશે કેટેગરી વાઇઝ તમે ક્વોલિફાય કરશો તો તમારે ઇન્ટરવ્યૂ આપવાનો વારો આવશે. ઇન્ટરવ્યૂ 275 માર્ક્સનું રહેશે. ટાઈમિંગ 45 મિનિટ જે હોય છે એપ્રોક્સિમેટ. ઇટ્સ ડિપેન્ડ ઓન સ્ટુડન્ટ એન્ડ બોર્ડ કેટલો ટાઈમ આપે છે તમને ઇન્ટરવ્યૂ માટે. તો એના સાથે ઇન્ક્લુડ કરીને તમારું જે ગ્રાન્ડ ટોટલ બનશે મેન્સ અને ઇન્ટરવ્યૂનું, એ આધારે તમારું નામ ફાઇનલ લિસ્ટમાં આવશે. અને તમે ફિઝિકલી ફિટ હશો તો તમને IPS સર્વિસ અલર્ટ થશે. વાત કરીએ IPS અલર્ટ જે પણ વિદ્યાર્થી મિત્રોને થશે, એ વિદ્યાર્થી મિત્રો જે પણ કેટેગરીમાં હશે તો કેટલો રેન્ક લાવવાનો રહેશે. તો મોસ્ટ ઓફલી કેસમાં વાત કરવામાં આવે જનરલ વિદ્યાર્થીમાં તો 200 to લઈને 250 રેન્ક જોશે. વાત કરવામાં આવે OBCમાં તો OBCમાં ઓન ધ બેઝિસ ઓફ વેકેન્સી એન્ડ નંબર્સ ઓફ ક્વોલિફાઈંગ સ્ટુડન્ટ જે રીતે હશે તો ઇટ્સ બિયોન્ડ 400 to 500 એન્ડ અધર SC ST એન્ડ અધર્સ, તો તમને સર્વિસ આની પછીના ક્રમમાં પણ મળવા પાત્ર રહેશે. તો ઘણી વખત તમે જોશો ઘણા વિદ્યાર્થીઓ દૂરના ક્રમમાં હશે પણ છતાં એ IPS ઓફિસર બન્યા હશે, તો એનું કારણ હશે એ કોઈ ના કોઈ રિઝર્વેશનનો બેનિફિટ હશે. જનરલ કેટેગરીમાં છો તો મોસ્ટ ઓફલી 200 થી લઈને 250 રેન્ક સુધી તમારે
એના માટે તૈયારી કરવાની રહેશે. તૈયારી કઈ રીતે કરવી, તૈયારીનો શું ક્રમ હોય એ ઇન્ફોર્મેશન ઓલરેડી આપણા યુપીએસસી જીપીએસસી પ્લેલિસ્ટની અંદર આપેલો છે. કોલેજમાં વિદ્યાર્થી કઈ રીતે તૈયારી કરી શકે, બેઝિક પ્રિપરેશન કઈ રીતે કરવી, ગુજરાતી મીડિયમથી તૈયારી કરવા માંગો છો તો કઈ કઈ બુકનો યુઝ કરી શકો છો, અથવા શું પ્રિપરેશન સ્ટ્રેટેજી હોવી જોઈએ. આની સિવાય પણ તમારે કોઈ પણ ડાઉટ હોય તો પણ તમે વિડીયોની કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી શકો છો. તો એ માહિતી સાથે હું તમારી સમક્ષ ફરીથી પ્રસ્તુત થઈ. ત્યાં સુધી તમારાથી વિદાય લઉં છું. જય હિન્દ, વંદે માતરમ.